જય સ્વામિનારાયણ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વ્રજલતા ઇમિટેશન. આજે હું તમારા માટે ઘણી જ્વેલરીમાં ઓફર લઈને આવી ગઈ છું. તો ચાલો આપણે જોઈએ કે કઈ જ્વેલરીમાં તમને ઓફર મળવાની છે અને એ ઓફર એકદમ જ રીઝનેબલ પ્રાઇસમાં રહેવાની છે કે તે જે તમે જલ્દીથી ઓર્ડર કરી શકો. તો ચાલો જોઈએ જ્વેલરી. આપ જોઈ શકો છો, આ પર્લ નેકલેસ છે. ફક્ત ને ફક્ત 80 રૂપિયામાં મળી જવાનો છે. તો આ નેકલેસ ઓર્ડર કરવા માટે તમે સ્ક્રીનશોટ લઈ અને વ્રજલતા ઇમિટેશન પર વોટ્સએપ કરશો અને ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો. સાથે સાથે આ ડબલ લાઇનનો પર્લ ચેઇન છે કે જે માર્કેટમાં 200 રૂપિયાનો મળે છે તે તમને 150માં મળી જવાનો છે. અને આ કોમ્બો તો તમે જાણો જ છો, ફક્ત અને ફક્ત 100 રૂપિયામાં ચેઇન વાળો કોમ્બો અને મંગળસૂત્ર વાળો કોમ્બો. તો આ વસ્તુ ઓર્ડર કરવા માટે વ્રજલતા ઇમિટેશનમાં વોટ્સએપ કરો અને લાઈવ પણ તમે શોપ પર આવીને લઈ શકો છો.